So today I am going to share our journey. Uh, this journey we started by me and Dr. Rosal Gandhi exactly 1 year before. અને આજે 15મી ઓગસ્ટના દિવસે એ જર્ની વિશે હું તમને અમારો અનુભવ શેર કરવા જઈ રહ્યો છું. So my topic is today the opposite of good idea can be a good idea. આપણે ફિઝિક્સમાં વાત કરીએ તો ઓપોઝિટ ઓફ ગુડ આઈડિયા ઇઝ અ બેડ આઈડિયા. ન્યૂટને નવો પ્રિન્સિપલ શોધ્યો કે ભાઈ સફરજન ઉપરથી નીચે પડે છે. હવે એનો એક્ઝેક્ટ ઓપોઝિટ આઈડિયા તમે જોયો તો ઇટ્સ ટોટલી બેડ આઈડિયા. But when we are talking about this medicine, when the healthcare system, then opposite of good idea can be good idea. Good idea ની વાત કરીએ તો knee replacement is a really good idea, but to exactly opposite to it, that preserving your natural knee joint is also a good idea. So this journey we have started together by me and Dr. Rosal Gandhi, and I am going to share you our journey. So આજે ટોપિક મળ્યો છે અમને opposite of good idea can be good idea from this wonderful book called Alchemy. It's written by Rory Sutherland. Rory Sutherland એ વર્લ્ડની renowned માર્કેટિંગ કંપની ઓગિલવીના વાઇસ ચેરમેન છે. તમે નેટ પર સર્ચ કરશો તો ઘણી બધી ટેડ ટોક્સ એની અવેલેબલ છે. અને એની એ સુંદર બુકમાં એણે એક આખું ચેપ્ટર લખ્યું છે, ધ ઓપોઝિટ ઓફ ગુડ આઈડિયા કેન બી ગુડ આઈડિયા. So in example, let's take a two opposite idea. One is scarcity and second one is abundance. And both the ideas are right in the relevant situation. જેમ કે ફરારી કંપનીની વાત કરીએ તો ફરારી કંપની માર્કેટમાં રુટીનલી ગાડી વેચતી જ નથી. ક્રિએટેડ આર્ટિફિશિયલ સ્કેર્સિટી અને તમે સિગ્નેચર કાર્સ વેચે છે ઇન વેરી હાઈ પ્રાઇસ એન્ડ સ્ટીલ હી હેઝ અ વેરી લાર્જેસ્ટ માર્કેટ શેર. અને એ જ સામે આપણે એમાં એક વખત આપણે વિચાર કરીએ છીએ કે ભાઈ આ પ્રોડક્ટ એટલી બધી યુનિક છે તો એ સારી જશે. હવે એની સામે બીજી વાત કરીએ કે જે માર્કેટમાં બહુ જ વેચાતી હોય, તો આપણે લઈએ યાર આટલા બધા લોકો લે છે તે પ્રોડક્ટ તો સારી હશે અને એને કારણે પણ લોકો લેતા હોય, જેમ કે આપણી મારુતિ સુઝુકી. સો બોથ આઈડિયા આર એક્ઝેક્ટલી ઓપોઝિટ, but still they are right in the relevant situation. આપણે ઇન્ડિયન માઇથોલોજીકલ સ્ટોરીની વાત કરીએ તો અર્જુના અને દ્રોણાચાર્યની સ્ટોરી તમને ખબર છે કે જ્યારે એમને અર્જુન અને એમના શિષ્યોને લઈ અને હેલો વોઇસ ક્રેક થતો લાગે છે. ઓકે, હવે થયો? હા. સો અર્જુન અને આપણે દ્રોણાચાર્યની સ્ટોરી આપણે જોઈએ તો એની અંદર આપણને ખ્યાલ છે કે જ્યારે શિષ્યોને લઈ અને જ્યારે ટ્રેનિંગ માટે ગયા અને દરેકને પૂછ્યું કે તમને આ ઝાડ પર પંખી બેઠું છે એ પંખીને ટાર્ગેટ કરવાનો તમને શું દેખાય? તો કોઈક એવું કીધું કે ભાઈ મને પંખીની જોડે આજુબાજુનું સ્કાય દેખાય છે, કોઈ કીધું કે મને પંખીની જોડે ઝાડની ડાળી પાંદડા દેખાય. પણ અર્જુને કીધું કે મને આઈ સી ઓનલી ડાર્કનેસ. I see the darkness in the eye of that bird. He was so focused on the target, and you know the history. He is one of the best archer of the world. એવી જ રીતે જ્યારે સ્વામી વિવેકાનંદની વાત કરીએ તો સ્વામી વિવેકાનંદે પણ કીધું છે કે ટેક અપ વન આઈડિયા, મેક that one idea your life. Dream dream about that idea, live on that idea. Let the brain, muscles, nerves, every part of your body be full of that idea, and then that is the mantra of success. So આ બંને સ્ટોરી જોવા જઈએ તો they are focusing on the single idea, right? And exactly the opposite. One of the successful men is Jeff Bezos. What he is telling કે તમે એક આઈડિયા પાસે ફોકસ કરવાનો મતલબ જ નથી. You should be experiment different ideas, and that is the mantra of success. તમે નવા આઈડિયા તમે પ્રયત્ન કરો અને એમાંથી તમે ફેલ્યોર પણ મળશે. ક્યારેક કોઈ આઈડિયા એવો ક્લિક થઈ જશે કે તમને એક ઘણો બધો બેનિફિટ અપાવશે. આ સીરમ આપણે કોવિડ સેકન્ડ વેવ હમણાં થતી હોય, એવરીબડી ઇઝ નોન ઓફ સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઇન્ડિયા. તમને ખબર કે એમનો ફર્સ્ટ બિઝનેસ શું હતું? સાયરસ પૂનાવાલા, હી વોઝ રનિંગ ધ સ્ટડ ફાર્મ, હોર્સ સ્ટડ ફાર્મ. એ એમની પાસે એટલી બધી લેન્ડ બેંક હતી અને એમણે આ જો બીજો આઈડિયા ક્રિએટ ના કર્યો હોત સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઇન્ડિયાનો તો કદાચ horse farm, stud farm is now dying the business. So similarly, there are two opposite ideas. One is focus and one is a distraction. But these two opposite ideas is relevant to their
is right in their relevant situation. એવી જ રીતે આપણે બીજા બે ઓપોઝિટ આઈડિયાની વાત કરીએ ટુ ડેસ્પરેટલી ફાઇન્ડિંગ સમથિંગ એન્ડ સેન્સિટિવિટી. આપણે કોઈ વસ્તુ આમ જીગર લગાવીને આપણે પ્રયત્ન કરતા કે આપણે સુધી જ નાખીએ, આ કરી જ નાખીએ, પણ કદાચ એ ના મળે, અને બીજી કોઈ વસ્તુ કરતા હોય અને ફાઇન્ડિંગ સમથિંગ ગુડ without looking for it. એ વખતે આપણે એવી વસ્તુ મળી જાય, that is called serendipity. These are the two different ideas, and today I'm going to talk about some serendipity. So there are lots of examples of serendipity into the healthcare system. 1930 આપણી જે વર્લ્ડની પહેલી એન્ટીબાયોટિક શોધાઈ, that is penicillin. It's also part of the serendipity. Alexander Fleming એ એન્ટીબાયોટિક શોધતો હતો, he just forget this penicillin into this bacterial jar, અને એમાં એને ઘણા વખત પછી જોયું કે આ પેનિસિલિનને કારણે બેક્ટેરિયાનો ગ્રોથ અટકી ગયો છે, and then this antibiotic is invented the first time. હવે 1930 ની વાત કરીએ તો જસ્ટ ઇન લાસ્ટ ડિકેડમાં જોઈએ તો વાયગ્રા, this medicine is research product for the anginal pain, હાર્ટ એટેક માટે રિસર્ચ થઈ હતી. એમાં ખબર પડી કે ભાઈ આના બીજા પણ ઘણા બધા યુઝ છે, અને that's why it is used for erectile dysfunction. So these are the different serendipities, examples available in the healthcare system. And one more such kind of serendipity is available. Dr. Yuji Okuno, from whom we learn this technique. Dr. Yuji Okuno, he primary research करता था ट्यूमर सेल्स पर, malignant જે કેન્સરના જે ટ્યુમર્સ એના પર સર્ચ કરતા હતા, અને he find abnormal blood vessels similar to જે કેન્સરના ટ્યુમરની અંદર જેવી રીતે blood vessels વધારે પડતી જોવા મળતી હતી, એવી જ રીતે ઇન્ફ્લેમેટરી એરિયા એટલે જે આર્થરાઇટિસ કહીએ છીએ એની અંદર પણ એમને આવી ટાઈપની abnormal blood vessels જોવા મળી. And this is by chance. And then he invented this new technique called joint embolization. First paper हमने published करी 2014 and then gradually he has developed this technique. And serendipity for us also, because last March COVID no first lockdown થયું, એ વખતે almost we were free, and many people have habits of using lots of different kind of social media. કોઈને Facebook ગમતું હશે, કોઈને Instagram, કોઈને another કોઈ social media. But I am very fond of the Twitter, because Twitter is a very good knowledgeable source for me at least. અને એમાં મેં એક તેમની ટ્વીટ જોઈ ડોક્ટર યુજી ઓકોનોની એક્ઝેક્ટલી ઇન એપ્રિલ 2020 for લોકડાઉનના સમયમાં, અને he has tweeted this about this abnormal vascularity, and somehow I have some intuition there is something new, let's explore it. And gradually એમાં હું ને રોઝિલ બંને ઇન્વોલ્વ થયા. I think we have read more than 500 articles. આપણી ફ્રેન્ડ સિરિયલ જે બીજી બહુ પોપ્યુલર છે એનો તમે અવર્સ ગણો તો લગભગ 100 અવર્સની ટોટલ સિરિયલ છે. And we have spent I think more than 300 hours to 300 or 320 hours for gathering the information about this technique. And we learned from Dr. Yuji Okuno also. He has also teach us this technique. And gradually we developed this technique, and we have done lots of embolization for joint pain. So our journey started exactly 1 year before, and we have done the first case in October 2020. Just દિવાળીના સમયમાં પહેલો કેસ કર્યો, અને આજે અમારા પહેલા પેશન્ટ હતા. એ પેશન્ટને નક્કી હતું કે મારે કોઈ પણ હિસાબે ઘૂંટણનો સાંધો બદલાવો નથી, પણ ઘૂંટણમાં દુખાવો તો અસહ્ય થતો હતો. એટલે એમણે ત્યાં જે વૈદ હતા એ વૈદ પાસે દુખાવો દૂર કરવા માટે ઢીંચણ પર ડામ પણ લીધેલા હતા. એમના તમને આ સ્કાર્સ પણ દેખાશે, પણ દુખાવો દૂર થયો નહીં. અલ્ટિમેટલી વી હેવ ડન ધીસ જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન. હમણાં પણ અમારે એમની જોડે વાત થયેલી. શી ઇઝ રાઇટ નાઉ ઓલ્સો પેઇન ફ્રી. સો ધીસ વોઝ અવર ફર્સ્ટ કેસ in October 2020 near Diwali, and today almost 15th August 2020 our journey shuru કરે એક વર્ષ પૂરું થયું. We have completed almost 100 cases of joint embolization. This technique is useful for not only the knee joint only, but પગની પાનીનો દુખાવો, પગની એડીમાં દુખાવો પણ જે થાય છે એ એડીનો દુખાવો પણ
એટલો જ યુઝફુલ છે આમાં. ટેનિસ એલ્બોમાં પણ ઘણા સારા રિઝલ્ટ છે. ફ્રોઝન શોલ્ડરનું પેઇન પણ આનાથી જતું રહે છે. અને અત્યારે જે યંગસ્ટર્સમાં પબજી રમવાની આદત પડી છે. પબજીમાં શું થાય કે કન્ટિન્યુઅસલી તમારી ગરદન વળેલી હોય, તમે નીચે જોઈ અને 5 થી 6 કલાક સુધી યંગસ્ટર્સ આ ગેમ્સ રમતા હોય, એને કારણે ગરદનનો દુખાવો થાય. ઇવન તો આઈટી ઇન્ડસ્ટ્રીમાં જોશો તો તમારા આઈના લેવલે કોમ્પ્યુટર નથી હોતું. કોમ્પ્યુટર થોડું નીચે હોય એટલે તમારે ગરદન સેજ નીચું કરી અને પછી તમારે કામ કરવું પડે. આ બધાને કારણે એ લોકોને નેક પેઇન થતું હોય. એન્ડ ઇન ધીસ નેક પેઇન ઓલ્સો ધીસ ટેકનોલોજી ઇઝ વેરી વેરી યુઝફુલ. સો લેટ્સ ટોક અબાઉટ અવર ફેલિયર. સો 100માંથી લગભગ 8 પેશન્ટ્સ એવા છે કે જેમને કોઈ રિસ્પોન્સ ના મળ્યો. આ કર્યા પછી એમને જેનિકલ આર્ટરી એમ્બ્યુલેશનમાં કોઈ પણ ફાયદો જોવા ના મળ્યો. So 8% is absolute failure in from our 100 cases. I'm going to share you what are the reason of failure. 10 પેશન્ટ એવા છે કે જેમને પેઇન રિડક્શન લગભગ 50% જેવું થયું, જે જોઈએ એના કરતા ઓછું થયું. અને બાકીના 4 પેશન્ટ છે એને પહેલા ઇમ્પ્રુવમેન્ટ થયું પણ પછી after later on after 1 month they again started the symptoms and we have repeated the procedure. After repeating the procedure, pain reduced again up to 80-90%. So the reason of failure, most common reason is diabetes. Diabetic patient માં શું થાય છે કે ઇન્સ્યુલિન આપણે આઈધર એક્સટર્નલી લેતા હોઈએ અથવા જે મેટફોર્મિન કે જે ડાયાબિટીક મેડિસિન્સ આવે છે, એ ડાયાબિટીક મેડિસિન્સ એ અલ્ટિમેટલી ઇન્સ્યુલિન પ્રોડક્શન વધારે છે. ઇન્સ્યુલિન ઇટસેલ્ફ ઇઝ અ ઇન્ફ્લેમેટરી હોર્મોન્સ, એટલે ઇન્ફ્લેમેશન વધારે છે. અને એને કારણે એકવાર તો આપણે ઇન્ફ્લેમેશન જોઈન્ટ્સમાં બંધ કરીએ, પણ બીકોઝ ઓફ ધી ડાયાબિટીસ એક્ટિવિટી ગોઈંગ ઓન વિધિન ધ જોઈન્ટ, વિધિન એન્ટાયર બોડી, એટલે પેઇન ફરી શરૂ થઈ જતું હોય. સેકન્ડ કોમન રીઝન ઇઝ ઓબેસિટી. થર્ડ કોમન રીઝન ઇઝ એસોસિએટેડ some pathology in ligaments, muscles, muscular weakness હોય, ligamentous injury પાસ્ટમાં હોય, મિનિસ્કસ વધારે ડેમેજ થઈ ગયું હતું, એને કારણે પણ રિઝલ્ટ તમને નથી મળ્યા. અને ઓબ્વિયસલી સ્ટેજ 4 આર્થરાઇટિસ. સ્ટેજ 4 ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં શું થાય છે કે બે બોન્સ કપ થઈ ગયા હોય, એને કારણે જે બોન વચ્ચેનું ફ્રિક્શનનું પેઇન છે એ એલિમિનેટ નથી થતું. સો ધીઝ આર ધ એબ્સોલ્યુટ reason of failure. And success, if you see, the 92 patients are reduced pain. So our success is 92%. And 82 patients has 80% pain improvement, and 10 patients has a less than 50% pain improvement. So our success rate is 92%. So it's pretty very good number of success rate. So no major complication noted so far. ઘણા એક બે દર્દીઓને એવું થયું છે કે જે પંચર સાઇડ એન્જિયોગ્રાફી માટે જે પંચર કરવું પડ્યું ત્યાં થોડા દિવસ સુધી દુખાવો થયો હોય તો પછી અઠવાડિયાની અંદર પેઇન રિલીફ થઈ જતું હોય. અધરવાઇઝ નો મેજર કોમ્પ્લિકેશન. This patient what we are talking about, they came from Kenya to get treated with genital artery embolization. मैंने रोजीले लगभग मार्च महीना वाले सेकंड वेव पहला मैं એમનું genital artery embolization કરેલું. And let's see what he says. So basically he is saying about the magical formula. કદાચ વોઇસ નથી આવતો એને કારણે એ તકલીફ થઈ છે, પણ what he is trying to tell us that magic in our hand, અને એને કારણે જ એમની વાઇફનો દુખાવો જે ઘૂંટણમાં તો જતો રહ્યો અને એ દુખાવો એટલું જતો રહ્યો કે now she is feeling so much like a young lady. So the good idea is obviously knee replacement is a good idea, but the exactly opposite, the preserving your knee joint, the natural knee joint is also a good idea. So when this opposite idea is good idea. So જ્યારે આ જે ઘૂંટણના ઘસારાના 4 તબક્કા છે અને 4 તબક્કામાંથી જે પહેલા 3 તબક્કામાં તમે જોશો અહીંયા તો એની અંદર ગાદીનો જે ઘસારો છે એ ઘસારો તો છે પણ તો એ ગાદીનો એરિયા બચેલો છે. તો
તો આટલા પહેલા 3 તબક્કામાં જો આ ટેકનોલોજી તમે કરો તો રિઝલ્ટ સારું મળે છે. પણ જે ચોથો તબક્કો છે એની અંદર 2 બોન્સ થઈ ગયા હોય છે અને આ ચોથા તબક્કામાં જ્યારે કરવા જઈએ છીએ કરી તો શકાય, એનામાં કર્યા પણ છે ઘણા બધા પેશન્ટમાં, ઘણા જ્યારે ઇન્સિસ્ટ કરતા હોય ત્યારે રિઝલ્ટ પણ ઘણાના સારા મળેલા છે. અમુક પેશન્ટમાં ઘણા સારા પેઇન રિમૂવ થઈ ગયા છે. પણ આ જે બે જ્યારે પેશન્ટ ચાલવા જાય ત્યારે જે 2 બોન્સ ફ્રિક્શન પેઇન હોય છે એ જતું નથી. સો ઓલમોસ્ટ broadly we can say that 30 to 50% ફાયદો થતો હોય છે ગ્રેડ 4 માં, જ્યારે ગ્રેડ 1 to 3 માં તો ઘણો બધો ફાયદો થતો હોય. So now I would like to answer some few questions જે પેશન્ટ્સ ઘણા બધા પૂછતા હોય છે અમને કે તમે શું ઇન્જેક્ટ કરો છો. સો વી આર ઇન્જેક્ટિંગ ધ એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ્સ. તમે ઘણા બધા એમને ક્વેરી હોય છે કે તમે સ્ટીરોઇડ ઇન્જેક્ટ કરો છો, શું કરો? નો, સો વી આર નોટ ઇન્જેક્ટિંગ ધ સ્ટીરોઇડ. બેઝિકલી તમને જે રાઇટ હેન્ડ સાઇડ પર દેખાય છે ડિફરન્ટ કલર્સની બોટલ્સ, ધીસ આર ધ એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ. અને જે લોહીની નળીને ટાર્ગેટ કરવાની હોય એ પ્રમાણે એ સાઇઝ અમે સિલેક્ટ કરવામાં આવે છે. જેમ કે અહીંયા 45 to 150 માઇક્રોન્સ છે, અહીંયા 150 to 250 માઇક્રોન્સ. સો ધીસ આર ડિફરન્ટ સાઇઝ ઓફ એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ. Generally, 45 to 150 microns is it is used for genicular artery embolization. This particle we are using. We are not using any kind of steroids. અને આ જોઈન્ટની અંદર અમે કશું જ ઇન્જેક્ટ નથી કરતા. What we are injecting, that is the blood vessels which is supplying the new joint, which are releasing the cytokines. સેકન્ડ કોમન ક્વેશ્ચન છે કે કાર્ડિયક પેશન્ટમાં કરી શકાય, તો ડેફિનેટલી કાર્ડિયક પેશન્ટમાં કરી શકાય, કારણ કે આની અંદર કોઈ પણ જાતનું એનેસ્થેસિયા આપવાનું નથી, એટલે કાર્ડિયક પેશન્ટમાં હોય કે ના હોય કોઈ રિસ્ટ્રિક્શન આવતું નથી. થર્ડ કોમન ક્વેશ્ચન એવો હોય છે કે ભાઈ મારા ગ્રાન્ડમધર 80 યર્સના ઉંમરના છે તો આપણે કરી શકીશું? તો યસ, ડેફિનેટલી વી કેન ડુ અપ ટુ 95 years of age group. ઓનલી થિંગ ઇઝ ધેટ કે વિથ એડવાન્સમેન્ટ ઓફ એજ ગ્રુપ જે ઘસારાનું સ્ટેજ પણ વધતું હોય અને જો ચોથા સ્ટેજમાં પહોંચી ગયું હોય તો રિઝલ્ટ મેં તમને કીધું એ પ્રમાણે થોડુંક સબ ઓપ્ટિમલ 30 to 50% જેવું જોવા મળે છે. But otherwise we can do it at up to 95 years of age. There is no issue for there is no age bar. So can you do both knee together? So yes, definitely we can do the both knee together. Rather અમે ઘણા બધા પેશન્ટ છે અમે ઇન્સિસ્ટ કરતા કે બંને ની જોડે જ કરી લો, કારણ કે ઘણી વાર એવું થતું હોય છે કે એક ની સારો થઈ ગયો હોય પછી ઓપીડીમાં જ્યારે પેશન્ટ ફોલોઅપ આવે ત્યારે અમને ટોકે છે કે સાહેબ તમે કેમ ના કીધું કે આટલી સરસ ટ્રીટમેન્ટ છે, અમારો બીજો ની પણ એ વખતે કરી નાખ્યો હતો. એટલે બંનેની જોડે થઈ જાય એ વધારે સારું છે. દેટ ઇઝ એડવાઇઝેબલ. એક પેશન્ટે મને એવું પૂછેલું કે ઇઝ ધેર એની ક્લોટિંગ આફ્ટર ધ એમ્બોલાઇઝેશન? સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ ટુ અન્ડરસ્ટેન્ડ કે તમે જ્યારે નેટ પર સર્ચ કરશો તો એમ્બોલાઇઝેશન જ્યારે શબ્દ આવશે તો એમ્બોલાઇઝેશન શરૂ થયું છે એ કેન્સરના જે ટ્યુમર્સ હોય એ કેન્સરના ટ્યુમરને સપ્લાય કરતી જે લોહીની નળી હોય એને બ્લોક કરવા માટે. એટલે મોટા પાર્ટિકલ્સ જેમ કે અહીંયા 500 to 700 માઇક્રોન્સ કે 1000 માઇક્રોન્સના પાર્ટિકલ્સ જ્યારે તમે ઇન્જેક્ટ કરો છો તો એ મોટી નળી મેઇન નળી બ્લોક થાય છે. એ નળી બ્લોક થાય એટલે જે કેન્સરના ટ્યુમરને બ્લડ સપ્લાય ઘટી જાય, ઘણા બધા અંદરના સેલ્સ ડેડ થઈ જાય અને એને કારણે ટ્યુમરની સાઇઝ સ્ટ્રિંક થઈ જાય. So these are known practice since last 25 years. અને જ્યારે કેન્સરની અંદર જ્યારે તમે આ એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ્સ મોટા યુઝ કરો છો ત્યારે નળીને બ્લોક કરવામાં આવે ત્યારે ઘણી વાર થોડું ક્લોટિંગ થતું હોય છે. પણ when we are talking about genicular artery embolization, તો there is no embola, તો એમાં કોઈ ક્લોટિંગ થતું હોતું નથી, કારણ કે એમાં આપણે મેઇન વેસલ્સ ટાર્ગેટ કરતા. એક પેશન્ટે મને પૂછેલું કે સાહેબ તમે આ જે એમ્બોલાઇઝેશન કરો છો એની ઓબેસિટી થોડી ઘટશે? So this is very interesting question because right now in the era of this internet, many patients find lots of information on the internet. So embolization is useful for reducing the obesity. પણ એના માટે different blood vessels target કરવામાં આવે છે. આ જે જઠર છે, જઠરની જે લેફ્ટ ગેસ્ટ્રિક આર્ટરીનું એમ્બોલાઇઝેશન કરીએ તો એના કારણે ઓબેસિટી ઘટે છે. એના ઘણા બધા રિસર્ચ પેપર અત્યારે આવી રહ્યા છે. ઇટ્સ ઓલ્સો ઇવોલ્વિંગ ટેકનિક અને એના રિઝલ્ટ સારા છે. પણ જ્યારે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશનની વાત કરીએ તો જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન હેઝ નો ઇફેક્ટ ઓન ઓબેસિટી, ઇટ હેઝ ઇફેક્ટ ઓન ઓનલી ધ ની જોઈન્ટ. આજે ઇન્ડિપેન્ડન્સ ડે છે. ઇન્ડિપેન્ડન્સ ડેમાં આપણો રિયલ હીરો કેપ્ટન વિક્રમ બત્રા, who is one of the pioneer to lead our Kargil war. એનું ફેમસ સ્લોગન છે યે દિલ માગે મોર, રાઈટ? હવે ખાલી વિક્રમ બત્રા જ નહીં પણ પેશન્ટ્સ પણ એવું કહેતા હોય કે યે દિલ માગે.
ઘણા બધાની એવું કહે છે કે સાહેબ તમે 70-80% જ કેમ કહો છો, 100% પેન રિલીફ કેમ નહીં? સો ફર્સ્ટ લેટ્સ અન્ડરસ્ટેન્ડ કે આ જે ની જોઈન્ટ છે ને બહુ કોમ્પ્લેક્સ જોઈન્ટ છે. એમાં ખાલી જે બે બોન્સ એ નથી, પણ બોન્સની જોડે ઘણા બધા લિગામેન્ટ્સ, ઘણા બધા મિનિસ્કસ, મસલ્સ એ બધું આવેલું છે. જો મસ્ક્યુલર વીકનેસ હોય, થોડા લિગામેન્ટ્સ લૂઝ થઈ ગયા હોય, કાર્ટિલેજ જો વધારે આર્થરાઇટિસને કારણે ડેમેજ થઈ ગયું હોય, આ બધાને કારણે છે જે ડેમેજ થયું હતું એનું પેન આપણે આ સુધી લીવ કરી શકતા નથી. રફલી કમ્પોનન્ટ 20-30% જેટલો બાકીનો હોય છે. એટલા માટે અમે 70-80% પેન રિલીફની વાત કરતા હોઈએ. અને ઇટ્સ વેરી ડિફિકલ્ટ ટુ ડિફરન્શિએટ કે આર્થરાઇટિસનો કમ્પોનન્ટ પેનનો કેટલો છે અને તમારું મસલ્સ કે લિગામેન્ટ લૂઝ થઈ ગયા હોય કે કાર્ટિલેજ ડેમેજને કારણે કમ્પોનન્ટ કેટલો છે. પણ રફલી આ વસ્તુ 70-80% સુધી પેન રિલીફ જોવા મળતું હોય. એક પેશન્ટનો ક્વેશ્ચન હતો કે સાહેબ જે આ પેઇન મેનેજમેન્ટના ક્લિનિક ચાલે છે તો આ તમારી ટેકનિક અને પેઇન મેનેજમેન્ટની ટેકનિક સેમ છે? સો ધીસ વેરી ગુડ ક્વેશ્ચન, લેટ્સ અન્ડરસ્ટેન્ડ કે જે ઘણા બધા એનેસ્થેટિસ્ટ કલીગ છે પેઇન મેનેજમેન્ટની પ્રેક્ટિસ કરી રહ્યા છે. સો દે આર ટાર્ગેટિંગ ધ નર્વ સિગ્નલ્સ, એટલે જે પેઇનનું સિગ્નલ્સ જે લઈ હતી જે જ્ઞાનતંતુની નસ છે એ જ્ઞાનતંતુની નસને એ લોકો રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશનથી વેરી કરી નાખે છે, જેથી પેઇન સિગ્નલ્સ જ કેરી થતું નથી. જ્યારે અમે જે કરીએ છીએ ડિફરન્ટ ટેકનોલોજી, વી ડોન્ટ ટાર્ગેટિંગ ધ નર્વ્સ, વી ડોન્ટ ટાર્ગેટ ધ પેઇન સિગ્નલ્સ. અમે ઇન્ફ્લેમેટરી એક્શન સ્ટોપ કરીએ છીએ કે જ્યાં બ્લડ વેસલ્સમાંથી સાઇટોકાઇન્સ રિલીઝ કરીને ઇન્ફ્લેમેશન જે જોઈન્ટમાં ચાલતું હોય એ અમે સ્ટોપ કરીએ છીએ. સો these both have a different technology and both have a different mechanism of action. Now, what we feel after this 1 year of journey, મારું અને રોઝિલનું એક કોમન મંતવ્ય છે કે destroying the thing is much easier, but the preserving the natural knee joint is a little bit hard. તમે ઘણી બધી સ્ટોરી સાંભળી છે કે ઘણી બધી હોસ્પિટલમાં દિવસના 25 knee joint સર્જરી એક જ સર્જન કરી શકે છે, રાઈટ? બટ કારણ કે એ લોકોને ત્યાં આ બોન્ડ છે કટ કરી ઉપર ને નીચેનું બોન્ડ કટ કરીને આવી મેટલની કેપ લગાવવાની. સો દે આર સમથિંગ, it's very easy to cut and join some metal cap, but we are trying to preserve the natural knee joint, and it is really tough. Why tough? I'm going to show you. So આ એન્જિયોગ્રાફી જસ્ટ ગઈકાલે જ મેં રોઝિલા કેસ કરેલો છે, જ્યાં જસ્ટ ગોઈંગ ટુ શો યુ કે આ જે ની જોઈન્ટ નો એરિયા છે અને ની જોઈન્ટની આજુબાજુ તમે જોશો તો there are lots of tiny vessels over here. આ પિક્ચર સેમ એન્જિયોગ્રાફીનો પિક્ચર છે. સો આ એક બે કોઈ વેસલ્સ નીચેથી ઉપર જાય છે, કોઈ ઉપરથી નીચે આવે છે, અને એંગ્યુલેશન તમે જોશો ઉપરથી નીચે આમ નીચે સીડી આપણે લપસની જેમ નીચે ફરી ઉપર જાય. So these are the different angles and આ કેટલી tiny vessels છે કે હાર્ટની નળી પર એના કરતા પણ 1/3 સાઇઝની નાની નાની vessels છે. આ દરેકે દરેક વેસલ્સને તમારે હુક કરવાની, એની એન્જિયોગ્રાફી કરવાની, એની અંદર ફાઇન્ડ આઉટ કરવાનું કે આપણી સાઇટોકાઇન્સની ઇન્ફ્લેમેટરી એક્ટિવિટી માટે આ વસ્તુ જવાબદાર છે કે નહીં. So it is really time consuming and it is required very high level of skill. And that's why it is really hard to save the knee joint and very easy to do the knee replacement surgery. એક વિષયની વાત કરું, ગઈકાલે જ અમે આ એક પેશન્ટમાં ડિસેન્ડિંગ જેનિક્યુલર આર્ટરી જે 6 આર્ટરીમાંની એક છે એ કરતા હતા, અને ત્યાં અહીંયા જોશો તો અહીંયા તમને વાસ્ક્યુલર પ્લસ કાળા કણનો ધબ્બો જોવા મળે, રાઈટ? એન્ડ વી ફીલ ધેટ કે એકવાર એની એન્જિયોગ્રાફી કર્યા પછી અમે અહીંયા તમે જોશો તો અમને લાગ્યું કે આ કાળા કણનો ધબ્બો જતો રહ્યો. સો the cytokines releases almost stop over here. So this was a common consensus by me and Rosil. So we were happy. But again, જ્યારે અમે નીચે ગયા બીજી મિડલ જેનિક્યુલર આર્ટરીમાં ગયા અને ત્યારે અમે જોયું તો આ એક નાની વેસલ્સ, આ ટાઇની વેસલ્સ તમે જોશો ને અહીંયાથી તો એ નાની કોલેટરલ બ્રાન્ચ છે એ સેમ એરિયાને અહીંયા સપ્લાય કરે છે. ભલે ઉપરની તમે વેસલ્સ અહીંયાથી એ સાઇટોકાઇન્સની રિલીઝ અટકાવી, પણ આ વેસલ્સમાંથી ફરી સાઇટોકાઇન્સ માટે જવાબદાર અહીંયા બ્લડ સપ્લાય થઈ રહ્યો છે. Then again we have embolized it, and later on if you don't see that cytokine release over here. So these are very tiny vessels, and
it's really hard work for preserving these national knee joint. And at last, on this Independence Day, we have feeling of freedom, right? And at last, and on the same day, we also feel that we have saved at least 92 joints from the knee replacement surgery. And this process is really blessing. Many patients say this is a magical formula, and Dr. Rosil Gandhi is my partner. Is going to share this magical formula into the next talk. Thank you. So now I will hand over the mic to Rosil. Rosil, will you share your magical formula? Good morning, everybody. Happy Independence Day to all. I would continue the talk further about our story of knee pain, and we'll see how we managed heel pain also. And how this all started, as Dr. Mohal told, જાપાનીઝ રિસર્ચર અને ડોક્ટર યુજી ઓકુનોએ ચાલુ કર્યું અને ઇન્ફ્લેમેશન એટલે કે સોજાની બ્લડ વેસલ્સ ને એમ્બોલાઇઝ કરવી. સોજાની અત્યાર સુધી અમે કેન્સરની અને એવી માલફોર્મેશનની અને ટ્યુમરની અને બ્લીડિંગ વાળી વેસલ બંધ કરતા હતા. હવે ઇન્ફ્લેમેશન વાળી વેસલ બંધ કરીએ છીએ. So what we do is we close the vessels which are causing inflammation. itis એટલે inflammation, osteoarthritis હોય, plantar fasciitis હોય, એ બધું inflamed area કહેવાય. ટેનિસ એલ્બો અને some cases of frozen shoulder, આ બધા inflammation હોય છે અને અમે we occlude it. Multiple therapies are attempted for all the pain, right from the painkillers to physiotherapy to hot, cold and ultrasonic massage, ultrasonic therapy. So we have added one more procedure and a very effective procedure without surgery for this knee pain and heel pain. જેમ આગળ દેખાડી કે દરેક આર્ટરીઝ સહેલી નથી હોતી, તો એનાટોમી છે ની જોઈન્ટની અને એની બ્લડ સપ્લાય મોકલતી આર્ટરીઝની 6 ટાઈપની આર્ટરીઝ હોય છે અને કોઈક વાર 7 કે 8, એટલે એટલીસ્ટ 6 વેસલ્સ હોય છે, 6 આર્ટરીઝ હોય છે, જેમાંથી ઇન્ફ્લેમેશન એટલે કે ઇન્ફ્લેમેશન ને સપ્લાય કરતી આર્ટરીઝ એમાંથી એરાઇઝ થતી હોય છે. એવી રીતે હીલ અને ફૂટની આર્ટરીઝ છે, એમાંથી આપણે બેઝિકલી પ્લાન્ટર આર્ટરીઝમાં જઈએ છીએ. તમે જોઈ શકો છો એ કેટલી નાની છે અને એમાં અમે જઈને એમ્બ્યુલાન્સ કરીએ. So starting with a case, 58-year-old female, bilateral knee and right heel pain since 1.5 years. Pain was such that it was restricting daily activities also. Some areas were tender, more medially. So X-rays and evaluation clinical was done and the diagnosis was bilateral knee osteoarthritis and plantar fasciitis right heel. We do WOMAC scoring also. I'll show it afterwards. This is the X-ray of that patient. Joint space is there, but it is reduced. A WOMAC score it is an objective score to evaluate the patients for the knee joint pain and pain ક્યારે હોય છે, કયા પોઝિશનમાં થાય છે. Coming to the technique, we go by angiography route. પગની નસમાં 1.3 મિલીમીટરનું હોલ કરીને એમાંથી પતલા પતલા અમારા કેથેટર્સ હોય એ દરેક આર્ટરીઝમાં લઈ જઈએ અને પછી એ જે હાઇપરવાસ્ક્યુલર બ્લશ હોય એને બંધ કરીએ. જે એરો છે એ માઇક્રો કેથેટર છે જે 0.4 મિલીમીટરનું હોય છે અને એમાંથી આ હાઇપરવાસ્ક્યુલર બ્લશ એટલે કે આ બ્લેક બ્લશ છે એને આપણે બંધ કરીએ છીએ. So this is it is done totally under local anesthesia. અહીં તો દરેક આર્ટરીઝના કાળા જે કાળા ધબ્બા છે
આ પ્રી પ્રોસિજર છે અને આ પોસ્ટ પ્રોસિજર છે કે પેલું બ્લેક આખું સોજો વાળો એરિયા દેખાતો નથી. એટલે જેમ આગળ દેખાયું ડિસેન્ડિંગ જેનિક્યુલર, ઇન્ફ્રોલેટરલ જેનિક્યુલર, આ છે ઇન્ફ્રોમીડિયલ જેનિક્યુલર, આ સુપ્રોલેટરલ જેનિક્યુલર, આ બી બ્લેક બ્લશ છે. એ બધા આપણે આ સ્પેશિયલ આપણા માઇક્રોકેથેટર, તમે જો કેવા યુટર્ન લે છે માઇક્રોકેથેટર આર્ટરીની અંદર, સ્પેશિયલ સપલ માઇક્રોકેથેટર્સ હોય છે 0.4 મિલીમીટર, જેની અંદરથી અમે સ્પેશિયલ મેડિસિન્સ જે પીવીએ પાર્ટિકલ્સ નાખીને સોજાવાળી નસને બંધ કરીએ છીએ. તમે જેમ જોયું મેઇન નસ પેટન્ટ રહે છે, ખુલ્લી રહે છે, એટલે જોઈન્ટ મળતો નથી કે જોઈન્ટ ડેડ નથી થઈ જતો, પણ ખાલી ઇન્ફ્લેમેશન એટલે કે સોજો ઘટે છે. સિમિલરલી એ જ પેશન્ટનું રાઈટ સાઈડ, પેલા હતું લેફ્ટ સાઈડ, આ રાઈટ સાઈડ છે. આ બધી આર્ટરીઝ છે મલ્ટિપલ પગની, એમાંથી દરેકે દરેક આર્ટરીમાં જઈને આપણે ઇન્ફ્લેમેશન વાળું એરિયાને બંધ કરીએ છીએ. સુપ્રોમીડિયલ જેનિક્યુલર છે, એમાં ઇન્ફ્લેમ્ડ એરિયા દેખાય છે. એવી રીતે હીલ છે, એમને રાઈટ હીલ પેઇન હતું, સો ધીસ ઇઝ ધ X-ray image of the heel and this is the special microcatheter inside the artery. અને આ બધો ઇન્ફ્લેમ્ડ એરિયા છે પ્લાન્ટર ફેસાઇટિસ નો. એને આપણે we occlude the area, so ઇન્ફ્લેમેશન કે સોજો તરત ઘટી જાય કારણ કે વાસ્ક્યુલારિટી જતી રહી હોય, અને પછી પેઇન, એના લીધે જે પેઇન થતું હોય એ બી ઇમિડિયેટ રિલીફ થવા માંડે છે. સો ધીસ આર ધ પીવીએ પાર્ટિકલ્સ અને ધીસ ઇઝ હાઉ ઇટ ઓક્લુડ્સ. એ નાની નાની વેસલમાં જઈને એને બંધ કરે, પણ આ જે મેઇન વેસલ છે એ બંધ થતી નથી. So procedure is done under local, as I told. It's a pinhole technique. We are inserting a needle અને needle માંથી catheter નાખીને બધું કરીએ છીએ. અને patient is talking, is awake the entire time. અને they can see the procedure also. પેશન્ટ 4-6 કલાકમાં ફરીથી ચાલી શકે છે. કમ્પ્લીટ રિલીફ જનરલી સ્ટાર્ટ થઈ જાય છે પેઇનની ફ્રોમ ધ નેક્સ્ટ ડે, અને રૂટીન એક્ટિવિટીઝ વોકિંગ ને બધું નેક્સ્ટ ડે થી ચાલુ કરી શકાય. So this is a new procedure, but it is not completely new. It is, the papers had come from 2014, એટલે એના પહેલાથી ચાલુ થયું હતું, અને ઇન્ટરનેશનલ જર્નલ્સમાં જાપાનીઝ અને યુરોપિયન પેપર્સ છે. So it is not a quack, કોઈ quacks કરે છે ગામડાઓમાં એવી કોઈ ટેકનિક નથી. It is a highly sophisticated improvised technique. It has papers from various areas of the world, and the papers will continue to come. We are also going to publish our study in a scientific journal. So I suggest to patients to at least take an opinion for embolization before any replacement surgery. This is also one of the good techniques to relieve pain. And with this technique, it is possible to get back to work and to mobilize faster because you have your own joint. So, as I told earlier, is a magical technique, embolization, and it's a pinhole technique done under local anesthesia. Thank you. Thank you, everyone. I think we'll share a interview with the Thank you, Rosil. I think ભાવનાબેન આપણી જોડે અત્યારે જોડાઈ ગયા છે. સો ભાવનાબેનને આપણે એમનો એક્સપિરિયન્સ શેર કરવા માટે ઇન્વાઇટ કરીશું. ભાવનાબેન, આર યુ ધેર? તમે સાંભળી શકો છો? હા હા, થેન્ક યુ મોહનભાઈ, સાંભળી શકું છું. કેમ છો ભાવનાબેન? બસ આઈ એમ ફાઇન. હા, તમે કેમ છો? બસ એકદમ મજામાં. અને આજે વી વેલકમ યુ આજે અમારા ઝૂમ ના સેમિનારમાં, જેમાં ની જોઈન્ટ હિલ પેન ની અમે વાત કરી છે આજે. થેન્ક યુ સો મચ. હા, ઘણા બધા પેશન્ટ્સ અત્યારે ઓનલાઈન છે અમારી જોડે, અને દે વોન્ટ ટુ હિયર સમ એક્સપિરિયન્સ ફ્રોમ યોર સાઇડ. તમને પહેલા તકલીફમાં શું હતું અને અત્યારે કેવું છે? એકચ્યુઅલી છેલ્લા 1.5-2 વર્ષથી મને બંને નીમાં સિવિયર દુખાવો ચાલુ થયો હતો,
અને એમાં એવું હતું કે મારી જે રૂટીન લાઈફ હતી એમાં મને ઘણો ડિસ્ટર્બન્સ રહેતો હતો. અને પછી અમે ડોક્ટર્સના ઓપિનિયન લીધા અને એક્સરેઝ અને ઓપિનિયનમાં કન્ક્લુઝન એવું આવ્યું કે અમારે પ્લાનની રિપ્લેસમેન્ટ સર્જરી કરાવવી જ પડશે. પછી એ ડિસ્ટર્બન્સ મને રૂટીન લાઈફમાં બહુ જ તકલીફ કરતો હતો, એટલે મેન્ટલી પણ બી હું થોડી ડિસ્ટર્બ હતી એના હિસાબે. અને પછી સડનલી આપની સાથે અમારી મુલાકાત થઈ અને આપના વિશે અમે બધું સાંભળ્યું, આપના વેબિનાર્સ અમે અટેન્ડ કર્યા અને આપે કરેલી પ્રોસિજરમાં અમે આવી જ રીતે જેમ અત્યારે હું ઇન્ટરવ્યુ આપી રહી છું એમ અમે પણ બી આપના પેશન્ટના ઇન્ટરવ્યુ સાંભળ્યા અને સાંભળીને આઈ વોઝ વેરી મચ કોન્ફિડન્ટ. અને સૌથી વધારે મહત્વની વસ્તુ તો એ છે કે આપને મળીને અમારો કોન્ફિડન્સ બહુ જ સ્ટ્રોંગલી બિલ્ટઅપ થયો. થેન્ક યુ. સાચી વાત છે. અને આ પ્રોસિજર માટે હિંમત કરીને હું આપની પાસે આવી અને ટુ બી વેરી ફ્રેન્ક કે રોઝિલભાઈ અને તમારા બંનેની સાથે મને એક નાના ભાઈની ફિલિંગ્સ આવી અને મને એવું થયું કે ના હવે યા હોમ કરીને પડો ફતે છે આગે. અને એ વસ્તુ ખરેખર પ્રૂવ થઈ કે અત્યારે હું એટલું ઇઝીલી અને એટલું સારી રીતે મારી રૂટીન લાઈફ એન્જોય કરી શકું છું. અને તમે તો મને બધી જ છૂટ આપી છે પણ હું મારી રીતે ઘણી સરસ રીતે બધા પ્રિકોશન લઈ અને મારી લાઈફને બહુ જ સારી રીતે એન્જોય કરી શકું છું. અને ઓલમોસ્ટ હું એવું કહી શકું કે મારી રૂટીન લાઈફમાં મને 80 to 85% ની રિલીફ છે. એટલે ઇટ્સ લાઈક અ મિરેકલ ફોર મી. સાચી વાત છે. એટલે આ ટેકનોલોજી એવી સરસ છે કે અને બેઝિકલી જે આજે વી આર એલિમિનેટિંગ ધ રૂટ કોઝ, એટલે ઇન્ફ્લેમેશન જ આખું બંધ થઈ જાય છે અને એને કારણે રિઝલ્ટ ઘણા સારા મળે છે. અને હોપફુલી તમારી અને ઈશ્વરની મહેરબાની હોય તો કદાચ મારા 5 વર્ષ આવી રીતે સારા નીકળી જાય તો હું ની રિપ્લેસમેન્ટમાંથી એટલીસ્ટ 5 વર્ષ માટે તો બચી શકું. નીકળી જશે, નહીં વાંધો આવવાનો તમને. તમારો પગની એડીનો દુખાવો કેવો છે? પગની એડીમાં પણ બી મને ઘણું સારું છે. જે મોર્નિંગમાં મને એકદમ ઉઠતાની સાથે મને ઓલમોસ્ટ એવું કહી શકાય કે 12:30 1 વાગ્યા સુધી તો મને ઘણું પેઇન રહેતું હતું. એમાં અત્યારે મને ઘણું જ એટલે ઘણું જ સારું છે. દિવસ દરમિયાન તો મને બિલકુલ પેઇન નથી થતું. આ મોર્નિંગમાં કદાચ હજી 5% કે 4% એવું કહી શકાય કે થોડુંક મને પેઇન રહે છે, પણ એ પણ બી ઓનલી ફોર 5-10 મિનિટ્સ. બરાબર છે. એટલે એમાં પણ મને બહુ જ સારું રિઝલ્ટ મળેલું છે. સરસ. આમ રૂટીનલી મારું ને રોજનું એક્સપિરિયન્સ કહે છે કે એટલીસ્ટ તમારું પેન 50-60% જેટલું ઓછું થઈ જાય તો ડેઈલી રૂટીનમાં ઘણી બધી રાહત મળી જતી હોય છે. પેલું કન્ટિન્યુઅસ પેન રહેતું હોય ને એને કારણે ઘણી બધી આપણી ડેઈલી રૂટીનની એક્ટિવિટી કરી નથી શકતા અને આ 50-60% રાહત મળે ને તો લાઈફ બીકમ્સ મોર કમ્ફર્ટેબલ. 50-60% ની અત્યારે તો મારા માટે તો એવું છે કે એમાં પણ હું 80% નો રેશિયો આપી શકું. બરાબર છે. એટલે પેલું જે ઉઠીને ચાલવાનો જે કંટાળો આવે કે એમ થાય કે ચાલીશું તો પાછું અગેન પેઇન થશે, એ બધું તો અત્યારે માઇન્ડમાંથી વોશ આઉટ જ થઈ ગયું છે ટોટલી. સરસ. અને તમને કાલનું લેટેસ્ટ એક્ઝામ્પલ આપું કે આફ્ટર કોવિડ, આફ્ટર 2 years અને આફ્ટર ધીસ એમ્બોલિઝમ પ્રોસિજર, કાલે ઓલમોસ્ટ બાય 3:30 to 8:30 મેં શોપિંગ કર્યું છે. અરે વાહ. એટલે એ પણ બી એક બહુ જ સારું એક્ઝામ્પલ હું તમને આપું છું કે તમે ખાલી કેટલા અવર્સ મેં વોક કર્યું હશે ને હું મોલમાં ફરી હોઈશ એનો રેશિયો તમે કાઢી શકો છો. I know. Chalo, that's really good thing. We are really happy. We are able to bring a smile on your face with removing this pain. અને આ ટેકનોલોજીને કારણે તમને ઘણો બધો ફાયદો થયો અને વિધાઉટ એની સર્જરી યુ હેવ સિગ્નિફિકન્ટ પેઇન રિલીફ. થેન્ક યુ સો મચ. આપણે આપણે પ્રેઝન્ટેશનમાં એડ કરીએ કે હવે શોપિંગમાં જઈ શકાશે ફ્રોમ ધ નેક્સ્ટ ડે કે નેક્સ્ટ વીક.
ડેફિનેટલી મેં એટલે જ એક્ઝામ્પલ આપ્યું કે હું તમને કાલનો જ મારો લેટેસ્ટ એક્ઝામ્પલ આપું કે મને થોડો ડર લાગતો હતો અને ઓબ્વિયસલી હું નીકેપ પહેરીને જ ગઈ હતી. મેં આપની જોડે જ્યારે છેલ્લે કન્સલ્ટિંગ લીધું ત્યારે મેં વાત કરી હતી, એટલે નીકેપ તો મેં પહેરેલી જ હતી, પણ બાય 3:30 ટુ એટલીસ્ટ 8 o'clock તો અમે લોકો બહાર હતા જ એમ. એટલે એમાં મોલમાં ગોળ ગોળ ફરવાનું ને, એટલે મને એવું લાગ્યું કે જાણે રૂટીન લાઈફમાં હું ધીમે ધીમે આગળ પાછી આવી ગઈ છું એમ. સરસ વેરી ગુડ. અને શ્રેયાંગે પણ બી મને રાતના આવીને ત્યારે મને એવું કીધું, ઓબ્વિયસલી એ નહોતો આવ્યો પણ એને મને એવું કીધું કે તારા મોઢા પર મોહલભાઈ અને રોઝિલભાઈની પ્રોસિજરનો ચામ દેખાઈ રહ્યો છે. ગ્રેટ થિંગ ભાવનાબેન, થેન્ક યુ સો મચ કે તમે અમારી જોડે જોઈન થયા અને આ તમારો એક્સપિરિયન્સ શેર કર્યો. થેન્ક યુ સો મચ. થેન્ક યુ સો મચ, વેલકમ. So thank you so much for all the audience જે અમારી જોડે છે, અને this technology is very really effective for all these pain into the knee joint, tennis elbow, frozen shoulder, એની સાથે neck pains, એ બધા માટે plantar fasciitis માટે પણ this very effective. અને બીજો એક મારો જેમ ભાવનાબેને કીધું એ પ્રમાણે મારો એક્સપિરિયન્સ શેર કરું તો ની પેઇન છે ને, ઇટ્સ અ મોર કોમ્પ્લેક્સ જોઈન્ટ. જ્યારે પ્લાન્ટર ફેશિયાઇટિસ ની વાત કરી, એટલે પગની એડીનો દુખાવો, એની અંદર જે રિઝલ્ટ્સ મળે છે એમાં પેઇન્સ વધારે રિલીફ થાય છે. જેમ કે ની જોઈન્ટમાં 70-80% થાય છે, અને જ્યારે પગની એડીના દુખાવાની અંદર તો ઓલમોસ્ટ મેની ટાઈમ્સ જે પેઇન રિલીફ થાય છે એ 90 to 95% જેટલું પેઇન રિલીફ થાય, બીકોઝ ઇટ્સ નોટ અ કોમ્પ્લેક્સ જોઈન્ટ. એ જ્યારે પગની હેડીનું જે હાડકું છે કેલ્કેનિયમ, એની જોડે જે પ્લાન્ટર ફેશિયા એટેચ થાય છે એ જગ્યાએ ઇન્ફ્લેમેશન હોય છે. સો એની અંદર બહુ બધા લિગામેન્ટ્સ આ તે એવું ની જોઈન્ટ જેવું બધું કોમ્પ્લેક્સિટી ઓછી હોય, એના કારણે પેન રિલીફ પણ વધારે સારી જોવા મળે. એન્ડ ઓલ ધીસ કેન બી ડન વિથ સિંગલ નીડલ પંચર. કોઈ પણ જાતનો કોઈ ટાંકા નહીં, કોઈ કટ નહીં, અને ડન લોકલ એનેસ્થેસિયા. 2-3 કલાકમાં તો દર્દી ચાલતું થઈને પોતાનું ઘરે જઈ શકે, પોતાનું બધું રૂટીન કામ કરી શકે. So this is very important thing. Without any anesthesia, without cut, we are doing this procedure, and at least 70-80% સુધી pain relief જોવા મળે છે. Thank you so much. Any question from the audience side? Okay, so I think almost all the questions are answered in my or Rosal's presentations. So thank you so much. With this, we conclude this session. Rosal, એક ક્વેશ્ચન છે કે લિગામેન્ટ ઇન્જરીઝ છે બોથ નીઝ માં, 2004-2006 માં એન્કલમાં લિગામેન્ટ ઇન્જરી છે, સો ની પેઇન છે. આઈ થિંક એમને ઓપીડી માં બોલાવીને ઇવેલ્યુએટ કરવા પડે કે પેઇન નું રીઝન, અને એક્સરે ને એમઆરઆઈ ને બધું જોવું પડશે, પછી એમને આગળ કહી શકાશે. Yes, definitely. So Meena Ben no ek question છે કે I have recently had a heel pain due to plantar fasciitis. So basically જે અમે કીધું એ કે plantar fasciitis છે એની અંદર અમે આ ટેકનોલોજીથી કરીએ છીએ. જેમ કે ભાવનાબેનને પણ plantar fasciitis હતો, અને એમને અમે આ plantar artery embolization, જેમ genicular artery embolization, it's for knee pain. knee ને લેટિન વર્ડમાં જેનુ કહેવાય, અને જેનુ ને એટલે સપ્લાય કરતી આર્ટરી, that is called genicular artery. એવી રીતે plantar fasciitis માં જે આર્ટરી હોય, the involvement of artery is the plantar artery, અને એની અંદર અમે સિલેક્ટિવલી જઈ અને આ વસ્તુ એમ્બોલાઇઝેશન કરતા હોઈએ છે. અને એકવાર એમ્બોલાઇઝેશન કરીએ એટલે આ દુખાવો તમારો ઘણો બધો જતો રહેશે. સેકન્ડ થિંગ, પ્લાન્ટર ફેશિયાઇટિસમાં મીનાબેને કહે છે કે એમણે 2 ઇન્જેક્શન્સ લીધેલા છે. સો ઇન્જેક્શન્સ ઇન્ટુ ધ પ્લાન્ટર ફેશિયા ઇઝ રિયલી બેડ આઈડિયા, બીકોઝ વોટ હેપન કે આ જે પ્લાન્ટર ફેશિયા છે એ કેલ્કેનિયમ હીલ બોન જોડે એટેચ થયેલું હોય, અને મોટાભાગે ઇન્જેક્શન સ્ટીરોઇડના હોય છે. આ જે સ્ટીરોઇડના ઇન્જેક્શન્સ હોય છે એ બેઝિકલી
જે પ્લાન્ટર ફેશિયા એટેચમેન્ટ છે એને હાર્ડ બનાવી દે છે. હાર્ડ બનાવે ને એટલે જ્યારે તમે ચાલવા જાઓ ત્યારે આખા બોડીનું વેટ એના પર આવે છે, તો એને કારણે એ ટેન્ડન રપ્ચર થવાના, એટલે એમાં રપ્ચર થવાના ચાન્સીસ વધારે થઈ ગયા છે અને ઇટ ક્રિએટ અ મોર પ્રોબ્લેમ. So whenever you have plantar fasciitis, try to avoid the steroid injections. Steroid injection is just giving a temporary relief. સામે જોડે ટેન્ડન છે એટલું જ ડેમેજ કરે છે. અને આ જે ટેકનોલોજી છે અમારી પ્લાન્ટર આર્ટરી એમ્બોલેશન, એનાથી તમારું પેઇન ઘણું બધું જતું રહે છે. So મીનાબેને કીધું I will certainly come for consultation. Thank you so much. You are most welcome. So એક ગોપાલભાઈનો ક્વેશ્ચન છે, how many sessions and duration of each session? So આમાં how many sessions એવું નથી, there is a single session procedure. મોટા ભાગે એક જ વારમાં કરવાની હોય છે, બીજી વાર જરૂર નથી પડતી હોતી. મેં મારા પ્રેઝન્ટેશનમાં કીધું કે 100 માંથી 4 કેસમાં અમારે ફરી કરવાની જરૂર પડી, એ પણ મહિના પછી લગભગ 6 અઠવાડિયામાં ફરી રીએવેલ્યુએટ કરતા હોય છે, અને પછી જરૂર લાગે તો જ કરતા હોઈએ છે, અધરવાઇઝ જરૂર નથી હોતી. So almost in 96 cases, there is no need to repeat the procedure. And duration of each session, it depends on which joint we are targeting. Knee joint has a multiple arterial supply, so it definitely takes at least 45 to 60 minutes for one knee joint. There are plantar artery ni baat kariye to plantar artery it will take 30 minutes for one side, one plantar fasciitis, one heel pain. So I think so. હવે કોઈ questions નથી. કોઈ question નથી. Yeah. So thank you so much, Rosal. I think with this we conclude this our session. Thank you, sir. Thank you participants, and thank you everyone. So thank you everyone, and we will meet soon. Thank you.